મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું સ્ટેપ બાય સ્ટેપ ચણા મેથીનું ખાટું અથાણું। તો ચલો રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। તો ચણા મેથીનું ખાટું અથાણું બનાવવા માટે મેં અહીં 1/4 કપ જેટલી આખી મેથી લીધી છે અને 1/3 કપ જેટલા ચણા લીધા છે। હવે સૌપ્રથમ આપણે આખી મેથી છે એને પલાળી દઈશું। તો અહીં એક મોટા વાસણમાં 1 થી 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને એને 4 થી 5 કલાક માટે પલાળવા માટે સાઈડમાં રાખી દઈશું। અને એની સાથે જ આપણે ચણા છે એને પણ ગરમ પાણીમાં પલાળવાના છે। તો અહીં મેં ગરમ પાણી કરી લીધું છે, જેમાં ચણા નાખી અને એને પણ 4 થી 5 કલાક માટે પલાળવા માટે રાખી દઈશું। જ્યાં સુધી એ પલળે ત્યાં સુધીમાં આપણે કેરી જોઈ લઈએ। તો અહીં મેં જે અથાણાની કેરી આવે છે એને આવા ટુકડામાં કટ કરી લીધી છે। હવે આપણે સૌપ્રથમ એને હળદર અને મીઠાવાળી કરવાની છે। તો અહીં એક વાસણમાં મેં એને લઈ લીધી છે। ત્યારબાદ એક મોટો ચમચો મીઠું ઉમેરીશું। અહીં કેરી જેટલી તમે લો એ પ્રમાણે મીઠું ઉમેરવાનું। ત્યારબાદ એક મોટો ચમચો હળદર ઉમેરવાની છે અને બંને વસ્તુને મિક્સ કરી દઈશું। હળદર અને મીઠું મિક્સ થઈ ગયા બાદ આપણે આ કેરીને આખી રાત માટે સાઈડમાં રાખવાની છે અને ત્યારબાદ જે મીઠું છે એનું પાણી થશે એનો ઉપયોગ આપણે ચણા અને મેથીને પલાળવા માટે કરીશું। તો સવારે તમે જોઈ શકો છો એમ કે હળદર અને મીઠાવાળું પાણી થઈ ગયું છે અને ખટાશ છે કેરીની એ પણ આમાં આવી ગઈ છે। તો અત્યારે આપણે આ કેરી છે એને એકદમ નિતારીને એક વાસણમાં લઈ લઈશું। અહીં કેરી કાઢ્યા બાદ એને તરત સૂકવવી નહીં, કારણ કે આપણે ચણાને મેથી પણ સૂકવવાના છે। તો જો કેરી વધારે સુકાઈ જશે તો એ થોડી ચવડ લાગશે। તો અત્યારે આપણે એને સાઈડમાં રાખી દઈશું અને હવે જે પાણી બચ્યું છે એમાં આપણે ચણા અને મેથી છે એને ઉમેરવાના છે। તો ચણા સરસ રીતે પલળી ગયા છે અને સાથે મેથી પણ સરસ એવી પલળી ગઈ છે। હવે આપણે આમાં આ મેથી અને ચણા ઉમેરી દઈશું। અહીં મેથી અને ચણા પલાળવાનો સમય ખાલી 1 કલાક છે। એને વધારે વાર ખાટા પાણીમાં ન રાખવા, નહીંતર ચણા છે એ ચવડ થઈ જશે। તો આ બધી જ વસ્તુ મેં આમાં ઉમેરી અને મિક્સ કરી લીધું છે અને ઢાંકણ ઢાંકીને આપણે એને 1 કલાક માટે સાઈડમાં રાખી દઈશું। અને સાથે જ જે આપણે કેરી છે એને પણ 1 કલાક માટે સાઈડમાં રાખી દઈએ અને ત્યારબાદ આ બધી જ વસ્તુ આપણે એકસાથે સૂકવી લેશું। હવે 1 કલાક થઈ ગઈ છે તો આપણે પહેલેથી જ કેરી છે એને તો પલાળી દીધી, એને સાઈડમાં રાખી દઈએ અને ચણા અને મેથીને ચેક કરીએ તો એ પણ સરસ રીતે પલળી ગયા છે। હવે આપણે કાણાવાળા વાસણમાં એને કાઢી લઈશું, જેનાથી જે વધારાનું હળદર અને મીઠાવાળું પાણી છે નીકળી જાય અને આ હળદર અને મીઠાવાળા પાણીનો ઉપયોગ તમે ફ્રીજમાં અત્યારે સ્ટોર કરીને રાખીને બીજી વખત અથાણું બનાવો ત્યારે કરી શકો છો। હવે આ બધી જ વસ્તુને સૂકવવાની છે। તો મેં અહીં પંખા નીચે કોટનનું કપડું રાખી દીધું છે અને ચમચાની મદદથી આપણે બધી જ વસ્તુ આવી રીતે સૂકવી લેશું। બને ત્યાં સુધી અથાણું બનાવો ત્યારે ચમચાનો જ ઉપયોગ કરવો, હાથથી કેરી કે ચણા મેથીને અડવા નહીં। તડકામાં સૂકવવાથી કેરી છે કાળી પડી જતી હોય છે। તો આપણે હવે આ બધી વસ્તુને 4 થી 5 કલાક માટે ઘરમાં જ સૂકવવાની છે। તમે ચણા જોઈ શકો છો એકદમ સોફ્ટ જ છે, ખાટા પાણીમાં પલાળ્યા છે છતાં પણ। જ્યાં સુધી આ સુકાય ત્યાં સુધીમાં આપણે અથાણાનો મસાલો બનાવીએ। તો અહીં 1/3 કપ જેટલા મેં મેથીના કુરિયા લીધા છે અને 1/4 કપ જેટલા રાઈના કુરિયા લીધા છે। ખાટા અથાણામાં મેથીના કુરિયા છે રાઈના કુરિયા કરતાં વધારે હોય છે। તો હવે અહીં આપણે મસાલો વઘારવા માટે એક પોળા વાસણમાં આવી રીતે મેથીના કુરિયા છે ગોળ ફરતે ગોઠવી દઈશું અને ત્યારબાદ એ જ રીતે આપણે રાઈના કુરિયા છે એને ગોઠવી દેવાના છે। અને હવે વચ્ચેની સાઈડ 1 મોટી ચમચી જેટલી હિંગ ઉમેરવાની છે। ત્યારબાદ 15 થી 20 મરીના દાણા, તમે પાવડર પણ ઉમેરી શકો। અને હવે આનો વઘાર કરવા માટે અડધો કપ તેલ છે એને ગરમ કરવાનું છે। અહીં મેં સિંગ તેલ લીધું છે। તો એ તેલને આપણે એ રીતે ગરમ કરવાનું કે હિંગ નાખો, આપણે જેમ શાકનો વઘાર કરીએ ત્યારે હિંગ નાખો અને છણછણે બસ એટલું જ તેલ ગરમ કરવાનું। વધારે પડતું તેલ ગરમ થઈ જશે તો જે આપણો મસાલો છે એનામાં રાઈના કુરિયા છે અને મેથીના કુરિયા છે એ બળી જશે। તો તમે જોઈ શકો છો કે પરફેક્ટ તેલ ગરમ થઈ ગયું હોય ત્યારે આપણે આ તેલ છે ને હિંગ છે એ નાખી એમાં વચ્ચે ઉમેરવાનું છે। તમે જોઈ શકો છો આવી રીતે વઘાર કરવાનો અને હવે વાસણને જ આવી રીતે કરશો એટલે તેલ બધી જગ્યાએ પહોંચી જશે। તો આ તેલ આવી રીતે નાખ્યા બાદ 5 મિનિટ પછી તેલ થોડું ઠંડુ થાય એટલે 1 ચમચી જેટલી વરિયાળી ઉમેરવાની છે અને થોડું મસાલા પ્રમાણે મીઠું ઉમેરવાનું છે। તો અહીં મેં 2 ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે અને હવે આમાં લાલ મરચું ઉમેરીશું। તો અહીં મેં 1 મોટો ચમચો તીખું મરચું લીધું છે અને 1 મોટો ચમચો મેં કશ્મીરી મરચું લીધું છે
આ બંનેનો કલર તમે જોઈ શકો છો અલગ છે. જો તમારે ખાલી કશ્મીરી મરચું વાપરવું હોય તો અથાણાનો કલર સરસ આવશે અને તીખું ઓછું થશે. તો અહીં મેં બંને મરચાંનો ઉપયોગ કર્યો છે, જેનાથી અથાણાનો કલર પણ સરસ આવશે અને અથાણું થોડું તીખું બનશે. ગરમ તેલ નાખ્યા બાદ તરત જ જો લાલ મરચું નાખશો તો એ બળી જશે. તો એક વસ્તુ ખાસ યાદ રાખવી, 5 થી 6 મિનિટ ઠંડુ થાય ત્યારબાદ જ લાલ મરચું અને મીઠું નાખવા. હવે બધી જ વસ્તુ મિક્સ કર્યા બાદ આપણો આ જે મસાલો છે તૈયાર છે. આપણે એને ઢાંકણ ઢાંકીને રાખી દેવાનું છે. જ્યારે ચણા મેથી અને કેરી સુકાઈ જાય ત્યારબાદ એને ઉમેરવાના છે. તો હવે ચણા મેથી અને કેરી સુકાઈ ગયા છે, આપણે એને મસાલામાં ઉમેરવાના છે. તો અહીં આપણે સુકાઈ ગયા બાદ પણ હાથ નથી લગાડવાનો, આવી રીતે ડાયરેક્ટ જ એને એડ કરી દેવાના છે અને મિક્સ કરી લેવાના છે. અહીં જે મેથી છે અને મેથીના કુરિયા છે એને ગળતા 5 થી 6 દિવસનો સમય લાગે છે. તો તરત જ આ અથાણું ખાવા લાયક નહીં બને, પણ 5 થી 6 દિવસ બાદ એ સરસ રીતે ગળી જાય ત્યારબાદ આ અથાણું ખાવા લાયક બને છે. અને આ અથાણું છે એને જ્યારે તમે મિક્સ કરો તો તમે જોઈ શકો છો અત્યારે તેલ બિલકુલ નથી. તો જ્યારે તમે આ અથાણાને સ્ટોર કરો ત્યારે ફરીથી આમાં અડધો કપ ગરમ તેલ એકદમ કરી અને ત્યારબાદ એને એકદમ ઠંડુ કરી અને આમાં ઉમેરી દેવાનું, જેનાથી અથાણું બગડશે નહીં. તો મેં અહીં અડધો કપ તેલ છે એકદમ ગરમ કરીને રાખી દીધું હતું અને હવે એકદમ ઠંડુ થઈ ગયું છે. તો આમાં ઉમેરી દેશું. હવે આ અથાણું છે એ એરટાઈટ કોઈ પણ કાચની બરણીમાં તમે ભરી અને એને સ્ટોર કરી શકો છો. તો આપણું આ ચણા મેથીનું ખાટું અથાણું તૈયાર થઈ ગયું છે. આશા રાખું કે સ્ટેપ બાય સ્ટેપ તમે પણ જો પહેલી વખત આ રેસીપી બનાવશો તો તમારી પણ પરફેક્ટ બનશે. તો અહીં મેં એરટાઈટ બરણીમાં તમે જોઈ શકો છો એમ અથાણું ભરી લીધું છે. તો આપણું આ ચણા મેથીનું ખાટું અથાણું તૈયાર છે. ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.